નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાનું છે કાંદાનું શાક। તો કાંદાનું શાક આપણે અલગ રીતે બનાવશું, એટલે આપણે પહેલાં તજ અને એલચી મિક્સરમાં પીસી લેવાની છે, પાવડર કરી લેવાનો છે। અને સિંગદાણા છે, આ સિંગદાણાને પણ મિક્સરમાં પાવડર બનાવી લેવાનો છે। કાંદાનું કટિંગ આવી રીતે કરવાનું છે। કાંદાને છોલીને કાંદાનું આવી રીતે ચીર કરીને કટિંગ કરી લેવાનું છે। આવી રીતના કટિંગ કરવાનું છે કાંદાનું। એકદમ અલગ રીતે શાક બનાવવાનું છે કાંદાનું। તો આપણે હવે કાંદાનું કટિંગ થઈ ગયું છે, હવે સીધો વઘાર જ કરશું। એના માટે આપણે પહેલાં તેલ મૂકશું। તેલને ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં જે એલચી ને તજનો પાવડર બનાવ્યો હતો એ નાખશું પહેલાં। ત્યારબાદ હિંગ નાખશું। ત્યારબાદ હળદર પાવડર નાખશું। હવે આપણે જે કાંદાની ચીર ટાઈપ કટિંગ કર્યું હતું એ નાખશું। ગેસ ધીમો રાખવાનો છે। કાંદાને હવે આપણે ચડવા દેવાના છે, 2 મિનિટ સાતળવા દેવાના છે। બે મિનિટ આપણે કાંદાને ચડવા દેશું, ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ। તો આપણે હવે મસાલો બનાવશું। જે મિક્સરમાં આપણે સિંગનો ભૂકો કર્યો હતો એ આમાં આપણે સિંગના ભૂકામાં આપણે મીઠું નાખવાનું છે। મીઠું સ્વાદ અનુસાર નાખશું આપણે। ધાણા જીરું પાવડર નાખવાનો છે। ગરમ મસાલો નાખશું આપણે। લાલ મરચું પાવડર આપણે નાખવાનો છે। બરાબર મિક્સ કરીશું। હવે આપણે આમાં ઉમેરવાનું છે પાણી। તો આપણે ચેક કરી લેશું, 2 મિનિટ થઈ ગઈ છે, કાંદા બફાઈ ગયા છે કે નહીં। કાંદા સરસ ચડી ગયા છે, ફ્રાય થઈ ગયા છે। હવે આપણે આમાં જે મસાલો બનાવ્યો હતો એ નાખશું। ઉકળવા દેવાનું છે, મસાલા બધા ચડી જાય ત્યાં સુધી। આપણે આમાં હવે કિસમિસ નાખશું।
તો સરસ ચડી ગયા છે કાંદા, સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે છેલ્લે ધાણા નાખશું. તો તૈયાર છે આપણું અલગ જ રીતે કાંદાનું શાક. જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.